our this session is on the diabetes mellitus. That is an important and a most common endocrine disorder. So the objectives for this session, so diabetes mellitus છે આપણે બે શોર્ટ સેશનમાં ડિસ્કસ કરવાનું છે. So in this first session we will discuss about first what is the diabetes mellitus, then the types and causes of the diabetes, then the development of the diabetes, then the pathophysiology of the diabetes mellitus, and the important characteristic features and the complications related to the diabetes mellitus. So આમ તો ડાયાબિટીસ mellitus વિશે તમે અવેર જ છો, પણ આ લેક્ચરમાં આપણે એની ડિટેલ પેથોફિઝિયોલોજી પ્લસ એના ફીચર્સ છે, ડાયગ્નોસિસ છે, મેનેજમેન્ટ છે, આ બધું વિસ્તૃતમાં સમજવાનું છે. સો ડાયાબિટીસ ઇટ ઇઝ અ syndrome of a impaired carbohydrate, fat and protein metabolism that is caused either by the lack of the insulin secretion or decreased sensitivity of the tissue to the insulin. સો આઈ હોપ કે ઇન્સ્યુલિનનું જે બેઝિક ઇમ્પોર્ટન્સ અને ઇફેક્ટ છે એ તમે સમજી ગયા છો. આપણે ઓલરેડી ડિસ્કસ થઈ ચૂક્યું છે. સો ઇન્સ્યુલિન કાં તો ઓછું હોય કે એનું સિક્રેશન ના થતું હોય, then again it may lead to the abnormalities of the metabolic process of this nutrients, and ઘણી વખત ઇન્સ્યુલિન નોર્મલ હોય પણ એની જે સેન્સિટિવિટી છે ટાર્ગેટ ટિશ્યુ ઉપર ઘટી ગઈ હોય, સો ઇન્સ્યુલિન વિલ નોટ એબલ ટુ ઇફેક્ટ. સો એના કારણે અગેન મેટાબોલિક પ્રોસેસ છે ખોરવાશે, અને ખાસ કરીને કાર્બોહાઈડ્રેટ મેટાબોલિઝમ, જેના કારણે કે ગ્લુકોઝ લેવલ વધશે બોડીમાં. સો ટાઈપ્સ ઓફ ધ ડાયાબિટીસ mellitus. So there are two broad types of the diabetes mellitus: type 1 diabetes and the type 2 diabetes. Type 1 diabetes, it is also called as a insulin dependent diabetes mellitus, IDDM. શું કામ? કેમ કે ટાઈપ 1 ડાયાબિટીસમાં છે ઇન્સ્યુલિનની ડેફિશિયન્સી હોય, પેન્ક્રિયાસમાંથી ઇન્સ્યુલિનનું સિક્રેશન જ ના થતું હોય. સો ઇટ ઇઝ નોન એઝ ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ, કે ભાઈ આ પ્રકારના ડાયાબિટીસમાં ઇન્સ્યુલિન તમારે આપવું જ પડે ફરજિયાત. અને સેકન્ડ ઇઝ અ ટાઈપ 2 ડાયાબિટીસ. સો ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ અ નોન ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ mellitus. કેમ કે અહીંયા ઇન્સ્યુલિન ડાયરેક્ટ ડેફિશિયન્સી ના હોય, પણ અહીંયા જે ટાર્ગેટ સેલ છે ઇન્સ્યુલિનની એક્શન માટેના, that are resistant, that are નોન સેન્સિટિવ ટુ ધી ઇન્સ્યુલિન. ઇન્સ્યુલિન છે એના ઉપર કામ કરી ના શકતું હોય. સો ઇટ ઇઝ અ નોન ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ mellitus. સો આ પ્રકારના ડાયાબિટીસમાં ઇન્સ્યુલિન આપવું ફરજિયાત નથી હોતું. ઇન્સ્યુલિન સિવાયની બાકી બધી ટ્રીટમેન્ટ હોય છે દેટ યુ હેવ ટુ ગીવ, અને એ ટ્રીટમેન્ટથી ના ડાયાબિટીસ કંટ્રોલમાં આવે તો ઇન્સ્યુલિન આપવું પડે, અધરવાઇઝ નોટ. સો ધીઝ આર ધ ટુ ઇમ્પોર્ટન્ટ ટાઈપ્સ ઓફ ધ ડાયાબિટીસ mellitus. ઓકે, સો ધીઝ આર પ્રાઇમરી ટાઈપ્સ. હવે ઘણી વખત ડાયાબિટીસ છે સેકન્ડરી પણ હોઈ શકે. Secondary in the sense that it may be associated with certain other disorders or certain other conditions like acromegaly, Cushing's syndrome, that is adrenal diabetes. So acromegaly તમને ખ્યાલ છે ગ્રોથ હોર્મોન વધી જાય, અને Cushing's syndromeમાં ગ્લુકોકોર્ટિકોઇડ્સ વધી જાય. સો બોથ ધીસ ગ્લુકોકોર્ટિકોઇડ્સ અને ગ્રોથ હોર્મોન બોથ આર હાઇપરગ્લાયસેમિક હોર્મોન્સ, બંને છે હાઇપરગ્લાયસેમિયા કરે, અને દેટ બોથ આર decreasing the insulin sensitivity. So that may lead to the diabetes mellitus. So that is a secondary diabetes mellitus. So ના બંને ટાઈપ્સ છે આપણે ડિટેલમાં ડિસ્કસ કરવાના છે. So just here's the brief about the type 1 and type 2. Let us see, this is the pancreas, healthy pancreas from which the insulin secretion is normal, and this is the target cell કે જ્યાં ઇન્સ્યુલિન પોતાની એક્શન કરશે. So these target cell are also normal, so that are containing insulin receptor. સો જેવું ઇન્સ્યુલિન રિલીઝ થશે એટલે ઇન્સ્યુલિન રિસેપ્ટર જોડે બાઇન્ડ થશે, એન્ડ ઇટ વિલ ઇન્ક્રીઝ ધ ગ્લુકોઝ અપટેક. ગ્લુકોઝનો અપટેક વધારશે એટલે પ્લાઝમા ગ્લુકોઝ કંટ્રોલમાં રહેશે. બટ નાવ સપોઝ ઇન અ ટાઈપ 1 ડાયાબિટીસ mellitus વેર પેન્ક્રિયાટિક સિક્રેશન વિલ બી ડિક્રીઝડ. ઇન્સ્યુલિનનું જે સિક્રેશન છે પેન્ક્રિયાસમાંથી એ જ બંધ થઈ જશે. ઓકે, સો બિકોઝ ઓફ દેટ ઇન્સ્યુલિન જ બોડીમાં નહીં હોય. સો ઇન્સ્યુલિન નહીં હોય એટલે આ ટાર્ગેટ સેલ ઉપર જે ગ્લુકોઝનું અપટેક થવાનું છે એ નહીં થાય, કેમ કે આ ગ્લુકોઝ માટેના જે ટ્રાન્સપોર્ટ ચેનલ્સ છે ઓપન જ નહીં થાય. સો દેટ ઇઝ અ ટાઈપ 1 કે જેમાં ઇન્સ્યુલિન ડેફિશિયન્સી છે. અને પછી ટાઈપ 2 કે જેમાંથી ઇન્સ્યુલિનનું પ્રોડક્શન બરોબર છે, નોર્મલ છે, બટ ધ પ્રોબ્લેમ ઇટ ઇઝ એટ ધ ટાર્ગેટ સેલ કે જ્યાં ઇન્સ્યુલિનના રિસેપ્ટર્સ છે દેટ આર રેઝિસ્ટન્સ. એ તો એ ડેમેજ થઈ ગયા છે, કાં તો એનું મ્યુટેશન થઈ ગયું છે, તો બીજું કોઈ રીઝન છે જેના કારણે ઇન્સ્યુલિન એ રિસેપ્ટર ઉપર એક્ટ નથી કરી શકતું, એની જોડે બાઇન્ડ નથી થતું. એના કારણે અગેન ગ્લુકોઝના જે આ ગ્લુકોઝ ચેનલ્સ છે ખુલશે નહીં, એટલે ગ્લુકોઝનો અપટેક નહીં થાય. સો અગેન ગ્લુકોઝ છે પ્લાઝમામાં જશે. સો ધીસ ઇઝ અ ટાઈપ 2 ડાયાબિટીસ.
So now before going to different types, just have a look over the stages in the development of diabetes mellitus, various stages. So which first is a pre-diabetics or a potential diabetics. Pre-diabetics means કે એમાં ડાયાબિટીસ હોય નહીં પણ એ પર્સનને ડાયાબિટીસ થવાના ચાન્સીસ વધારે હોય. They are more prone to have a diabetes. So here there is a normal blood glucose level but are a potential to develop diabetes mellitus mainly due to the strong genetic predisposition. That means કે hereditary cause. એ માનો કે કોઈ તમારા મમ્મી પાપાને કોઈને ડાયાબિટીસ mellitus છે કોઈ પણને, then you are more prone to have a diabetes mellitus. ભલે તમારો blood glucose અત્યારે normal છે but you are more prone to have a diabetes mellitus in the future. So that is a pre-diabetics. Then latent diabetics. So where there is a normal fasting and postprandial blood glucose level normal હોય but becomes abnormally high during stress. So stress દરમિયાન ગ્લુકોઝ લેવલ ઘટે પણ એ દરમિયાન ઇન્સ્યુલિન પણ વધે અને it will normalize the blood glucose level. So in certain conditions કે ભાઈ નોર્મલ રેસ્ટિંગ કન્ડિશનમાં બ્લડ ગ્લુકોઝ નોર્મલ હોય પણ જેવો કોઈ સ્ટ્રેસ આવે ફિઝિકલ કે મેન્ટલ સ્ટ્રેસ તો એ દરમિયાન સિવિયર હાઇપરગ્લાઇસેમિયા થાય, બ્લડ ગ્લુકોઝ લેવલ એકદમ વધી જાય. So that are known as a latent diabetics. Then clinical diabetics means કે ડાયાબિટીસ હોય જ કે ભાઈ ડાયાબિટીસ છે જ અને મને એના માટે ટ્રીટમેન્ટની જરૂર છે એની. So have a hyperglycemia, glycosuria and typical symptoms of the diabetes mellitus. But અહીંયા કોઈ કોમ્પ્લિકેશન્સ ના હોય. ઘણી વખત ડાયાબિટીસના પેશન્ટ છે આમ ખ્યાલ ના આવે ડાયાબિટીસ છે પણ સીધું જ્યારે આવે ડૉક્ટર પાસે ત્યારે કોમ્પ્લિકેશન્સ લઈને આવે. બટ ઇફ બિફોર ધેટ the diabetes is diagnosed, then it is known as a clinical diabetics. Then complicated diabetics means diabetes person with the complications. So long standing neglected diabetes with multiple complications. શું complications હોઈ શકે કેવી રીતે, that we will discuss further. So this is about the development of the diabetes mellitus. Then coming to the type 1 diabetes, that is the insulin dependent diabetes mellitus. So it is due to the deficiency of insulin production by the beta cells of the pancreas. પેન્ક્રિયાસના બીટા સેલ્સમાંથી ઇન્સ્યુલિન પ્રોડક્શન થાય એ પ્રોડક્શન કાં તો એકદમ ઘટી જાય ને કાં તો બંધ થઈ જાય. એના મલ્ટિપલ રીઝન્સ હોઈ શકે. એક તો ભાઈ પેન્ક્રિયાટિકના બીટા સેલ્સ ડેમેજ થઈ ગયા હોય અથવા તો ત્યાંનું ઇન્ફેક્શન હોય, ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શન that may lead to the this damage. Then autoimmunity and many times hereditary. એ ઘણા રીઝન હોઈ શકે ભાઈ બીટા સેલ ડેમેજ થવાના. So usual onset is at about 12 to 15 years of age. So often called as a juvenile diabetes mellitus. So normally a childhood માં થાય after the age of 10 years. So એના કારણે it is also known as a juvenile diabetes mellitus and it accounts for a 10 to 20% of the diabetic population. So total જે ડાયાબિટીસના પર્સન છે એમાંથી 10 થી 20% જેવા ટાઈપ 1 ડાયાબિટીસ હોય કે જે ચાઇલ્ડહુડમાં જ મોસ્ટલી જોવા મળે અને પછી કન્ટિન્યુ રહે એન્ડ યુ હેવ ટુ ગીવ અ ઇન્સ્યુલિન ફરજિયાત છે એની ટ્રીટમેન્ટ માટે. Development of this type 1 diabetes mellitus with the three principles sequelae. So type 1 diabetes mellitus છે એકદમ તમને ખ્યાલ આવી જાય કે થયો છે અને there are three basic principles sequelae. 3 મેકેનિઝમ્સ છે બેસિક. સો આઈ હોપ કે તમને સૌથી પહેલાં ઇન્સ્યુલિનની મેટાબોલિક ઇફેક્ટ શું છે એ ખ્યાલ હશે. જો એ તમને ખ્યાલ હોય તો આ સિક્વેલી તમને પેથોફિઝિયોલોજી ઇઝીલી સમજાઈ જશે. સો which one is increased blood glucose? હાઇપરગ્લાઇસેમિયા થશે. સો ઇન્સ્યુલિન ડેફિશિયન્સી હશે એટલે ઇન્સ્યુલિનનું કામ શું છે કે ભાઈ બ્લડ ગ્લુકોઝ જે છે એને ટાર્ગેટ ટિશ્યુમાં ખાસ કરીને મસલ સેલ છે, લીવર સેલ્સ છે એમાં અપટેક વધારવો. એટલે પ્લાઝમામાંથી ઘટી જશે અને સેલની અંદર જતા રહેશે અને ત્યાં પછી એને જે યુઝ કરવા તો એને સ્ટોર કરવું. બટ ઇન્સ્યુલિન વિલ મેન્ટેન ધ પ્લાઝમા લેવલ વધવા નહીં દે ગ્લુકોઝનું. હવે માનો કે ઇન્સ્યુલિન છે જ નહીં તો એ ટાર્ગેટ સેલમાં ખાસ કરીને મસલમાં, એડિપોસ સેલ, લિવર્સમાં જે ગ્લુકોઝનું અપટેક છે ઘટી જશે સાવ અને એ ઘટી જશે એટલે પ્લાઝમા ગ્લુકોઝ લેવલ વધારે રહેશે. સો દેટ વિલ લીડ ટુ ધ ઇન્ક્રીઝ બ્લડ ગ્લુકોઝ. બીજું છે ઇન્ક્રીઝ યુટિલાઇઝેશન ઓફ ધી ફેટ ફોર એનર્જી. હવે ગ્લુકોઝ છે એ સેલની અંદર જઈ નહીં શકે એટલે પર્ટિક્યુલર સેલ્સ છે ગ્લુકોઝની એનર્જી તરીકે યુઝ નહીં કરે તો એની જગ્યાએ હવે ફેટ વિલ બી યુઝડ એઝ ધ સોર્સ ઓફ ધી એનર્જી. અને ત્રીજું છે કે ડેપ્લિશન ઓફ ધી બોડીઝ પ્રોટીન. હવે પ્રોટીન ઉપર મેટાબોલિક ઇફેક્ટ શું છે ઇન્સ્યુલિન આપણે જોઈ કે ભાઈ ઇન્સ્યુલિન ઇટ ઇઝ અ વન ટાઈપ ઓફ ધી એનાબોલિક હોર્મોન્સ કે પ્રોટીનનું સિન્થેસિસ વધારશે અને એનું જે કેટાબોલિઝમ છે એ ઘટાડશે. એન્ડ દેટ ઇઝ સેકન્ડરીલી બાય ડિક્રીઝિંગ ધ ગ્લુકોનિયોજિનેસિસ.
સો અલ્ટિમેટલી ઇન્સ્યુલિનનું કામ છે કે પ્રોટીનનું અમાઇનો એસિડનું બેલેન્સ રાખવું, એને મેન્ટેન કરવા. પણ ઇન્સ્યુલિન ડેફિશિયન્સી છે એટલે પ્રોટીનનું કેટાબોલિઝમ થશે. સો દેર વિલ બી લોસ ઓફ ધી પ્રોટીન. So these are the development sequelae of the type 1 diabetes mellitus, and also it is also seen in with the case of the diabetes type 2. So certain important characteristic features of the diabetes. So here in the type 1 diabetes mellitus, the patients are usually thin. કે નોર્મલી આપણે જોયું કે જાડા માણસોમાં જે ઓબેસ પર્સનમાં ડાયાબિટીસ થાય, પણ ટાઈપ 1 માટે that weight is not necessary. એમાં મોસ્ટ ઓફ પેશન્ટ જે થીન હોય. Then there is a typical triad of the three important features: polyuria, polydipsia and polyphagia that is associated with the weight loss. હવે પોલીયુરિયા ટર્મ એટલે તમને ખ્યાલ છે કે ભાઈ યુરિન આઉટપુટ વધી જવો, ડેઇલી યુરિન આઉટપુટ વધી જવું, પેશન્ટને ફ્રિક્વન્સી ઓફ યુરિન હશે. સો એક્સેસિવ વોટર લોસ થશે બોડીમાં. હવે પોલીયુરિયા થશે સો દેટ વિલ લોસ ધ વોટર. સો એના કારણે પોલીડિપ્સિયા થશે, કેમ કે પોલીયુરિયાના કારણે જે ECF વોલ્યુમ છે ઘટશે. સો હાઇપોથેલેમસમાં અમુક થર્સ્ટ સેન્ટર હોય કે જ્યાં એક્સ્ટ્રા સેલ્યુલર ફ્લુઇડ વોલ્યુમ ઘટશે એટલે થર્સ્ટ સેન્ટર, થર્સ્ટ મીન્સ કે તરસ લાગવી, એવા સેન્ટર હાઇપોથેલેમસમાં સ્ટિમ્યુલેટ થશે. સો પેશન્ટ વિલ હેવ અ પોલીડિપ્સિયા. સો જે વોટર લોસ છે એને કમ્પેન્સેટ કરવા માટે પોલીડિપ્સિયા થઈ જશે એટલે તરસ પણ વધારે લાગશે. અને થર્ડ વન ઇઝ પોલીફેજિયા, કે આ પેશન્ટને છે ભૂખ પણ વધારે લાગે અને ઘણી ભૂખ લાગે. ઓકે, સો દેટ ઇઝ બિકોઝ કે ભાઈ પોલીયુરિયા છે એના કારણે સતત લોસ થતો રહેશે ગ્લુકોઝનો અને પ્લસ વોટરનો. સો દેટ વિલ લીડ ટુ ધ ડિહાઇડ્રેશન. એના કારણે પોલીફેજિયા થશે. અને પ્લસ કે ભાઈ ગ્લુકોઝનો અપટેક ઘટી જશે સેલમાં, એટલે સેલ છે પર્ટિક્યુલર સેલ્સ એ સતત ડિહાઇડ્રેશનમાં હશે કે એની પાસે એનર્જી સોર્સ હશે જ નહીં. સો એનર્જી સોર્સ મેળવવા માટે એને પર્સનને ભૂખ વધારે લાગશે. ઓકે, અને બીજું કે હાઇપોથેલેમસમાં અગેન જેવી રીતે થર્સ્ટ સેન્ટર હોય એવી રીતે સટાઇટી અને એપેટાઇટ સેન્ટર પણ હોય. સો એપેટાઇટ સેન્ટર છે સ્ટિમ્યુલેટ થશે કેમ કે સેલ્સ છે ડિહાઇડ્રેટ થશે એટલે. સો દેટ વિલ લીડ ટુ ધ પોલીફેજિયા. સો ભૂખ પણ વધારે લાગશે. બટ દેર બી વેઇટ લોસ. વેઇટ લોસ શું કામ? કેમ કે અહીંયા ફેટનું લાઇપોલાઇસિસ થાય છે, ગ્લુકોઝનો સ્ટોર થતો નથી, અને પ્રોટીનનું પણ કેટાબોલિઝમ થાય છે. એન્ડ દેર બી ઓલ્સો લોસ ઓફ ધી વોટર એન્ડ ધી other nutrients, so that will lead to the weight loss. Then there may be complications in the form of the ketosis and the acidosis. એ આગળ પેથોફિઝિયોલોજી તમને કહીશ એટલે ખ્યાલ આવશે કે ભાઈ આ કોમ્પ્લિકેશન્સ કેવી રીતે થાય. Then insulin levels are low or undetectable. So type 1માં પ્રાઇમરી કોઝ જ ઇન્સ્યુલિન સિક્રેશન છે. સો અહીંયા ઇન્સ્યુલિનનું લેવલ તમે માપો પ્લાઝમામાં તો ઇટ વિલ બી અનડિટેક્ટેબલ, એકદમ માઇનર હશે, એકદમ ઓછું હશે અથવા તો હશે જ નહીં. So this is about the type 1. Then coming to the type 2 diabetes mellitus. So it is a adult onset diabetes because the usual occurrence of this diabetes is after the age of 40 years. So normally 40 વર્ષની ઉંમર પછી આ ટાઈપ 2 ડાયાબિટીસ થવાના ચાન્સીસ વધારે હોય. પણ અત્યારનો જે જમાનો છે, જે મોડર્ન લાઈફસ્ટાઈલ છે, એમાં ઇટ ઇઝ નોટ નેસેસરી કે 40 વર્ષ પછી થાય. કે ઘણી વખત જોયું છે 20-25 વર્ષનામાં પણ ટાઈપ 2 ડાયાબિટીસ mellitus હોય છે. And there is a non-insulin dependent diabetes mellitus કે જેમાં ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ઘટી જાય. So it accounts for the 80 to 90% of the diabetic population, and it is more prone in the obese. So most of the patients are obese here. So type 2 diabetes mellitusમાં obese personમાં આ થવાના ચાન્સીસ વધારે હોય. સો તમે જોયું હશે કે ટાઈપ 2 ડાયાબિટીસ mellitus છે એ મોસ્ટ ઓફ દે આર obese. Then symptoms begins gradually and may be ignored. ટાઈપ 1માં છે સિમ્ટમ્સ તમને તરત જ દેખાય આવે, પણ ટાઈપ 2 ડાયાબિટીસ mellitusમાં સિમ્ટમ્સ તમને ઘણી વખત આવે જ નહીં. હાઇપરગ્લાયસેમિયા બ્લડ ગ્લુકોઝ વધારે હોય પણ એના કારણે તમને કોઈ તકલીફ ના થાય, સિમ્ટમ્સ કોઈ ના દેખાય, અને ઘણી વખત માઇનર હોય તો તમને ઇગ્નોર કરો. ઓકે, સો મોસ્ટ ઓફ ડાયાબિટીસના પેશન્ટ્સ છે એ કાં તો તમે બીજા કોઈ રિપોર્ટ કરાવવાના હોય બીજા કોઈ ડિસીઝ માટે, એની સાથે તમે બ્લડ ગ્લુકોઝ કરાવો ત્યારે ખબર પડે કે આમાં બ્લડ ગ્લુકોઝ વધારે છે અને ડાયાબિટીસ હોઈ શકે, અથવા તો પેશન્ટ છે જ્યારે કોમ્પ્લિકેશન્સ લઈને આવે ત્યારે ખબર પડે કે ભાઈ આને ડાયાબિટીસ હતું અને અત્યારે છે. And the plasma insulin levels are often normal or maybe it may high. So insulin level કેમ કે આમાં ઇન્સ્યુલિન સેન્સિટિવિટી ઘટી ગઈ છે, એન્ડોક્રાઇન પાર્ટ ઓફ ધ પેન્ક્રિયાસમાંથી ઇન્સ્યુલિન સિક્રેશન નોર્મલ છે. સો ઇટ મે બી નોર્મલ ઓર મે બી હાઈ ઓલ્સો. So the causes of this diabetes are, it is also a genetic disorder. So hereditary cause, it is the most common cause. કે ભાઈ હેરિડિટીમાં થવાના ચાન્સીસ વધારે છે. Obesity acts as a diabetogenic factor.
સો ઓબેસિટી હોય એટલે ડાયાબિટીસ થાય એવું જરૂર નથી, પણ ઓબેસિટી છે એક પ્રોન ફેક્ટર છે કે ઓબેસિટી જેને હોય એને ડાયાબિટીસ થવાના ચાન્સીસ વધારે હોય. એનું રીઝન એ છે કે એવું સ્ટડીમાં જોવા મળ્યું છે કે જે પર્સન ઓબેઝ હોય, ફેટી પર્સન હોય, એમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોવાના ચાન્સીસ વધારે, ઇન્સ્યુલિનના રિસેપ્ટર્સ પણ ઓછા હોય અને ઇન્સ્યુલિન સેન્સિટિવિટી પણ ઓછી હોય. કે સો ઓબેઝ પર્સનમાં ડાયાબિટીસ થવાના ચાન્સીસ વધારે હોય. સો હિયર કોઝ ઇટ ઇઝ ધ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. ઇન્સ્યુલિનનું સિક્રેશન નોર્મલ હોય પણ સેલ્સ આર ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. જે મસલ સેલ્સ છે કે ડિપો સેલ્સ છે જે ઇન્સ્યુલિન રિસેપ્ટર હોય એ that are not active, so insulin will not able to act over that. Okay, and second is the metabolic syndrome. So metabolic syndrome, so here insulin resistance, it is a part of this syndrome. So metabolic syndrome it is a one broad term છે કે જેમાં મલ્ટિપલ સિમ્ટમ્સ હોય. એમાં અમુક જે 4 થી 5 પ્રકારના ઇમ્પોર્ટન્ટ સિમ્ટમ્સ છે અથવા તો એબ્નોર્માલિટીસ છે એ હોય, then it is known as a metabolic syndrome. અને એમાંનો આ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એક પાર્ટ છે. સો મેટાબોલિક સિન્ડ્રોમ વાળા પેશન્ટ આર મોર પ્રોન ટુ ડાયાબિટીક. ઓકે, સો મેટાબોલિક સિન્ડ્રોમમાં બેસિકલી શું હોય કે પર્સન ઓબેઝ હોય, પહેલી કન્ડિશન એ છે. બીજું કે એમાં હાઇપરગ્લાયસેમિયા હોય, ગ્લુકોઝ લેવલ વધારે રહેતું હોય, અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય, ઇન્સ્યુલિન આપો તો એનાથી ગ્લુકોઝ લેવલમાં બહુ ખાસ ફેર ના પડે. ત્રીજું કે લિપિડ એબ્નોર્માલિટીસ હોય મેટાબોલિક સિન્ડ્રોમમાં. સો કોલેસ્ટ્રોલ છે, ટ્રાઇગ્લિસરાઇડ છે, લેવલ છે વધી જાય બોડીમાં. દેન ધ પેશન્ટ આર ઓલ્સો હેવિંગ અ હાઇપરટેન્શન. સો આ 5મું સિમ્ટમ્સ છે. Okay, so આ 5 પ્રકારની કન્ડિશન્સ હોય then that is known as a metabolic syndrome. Okay, so that is the one cause of the diabetes. So causes of the insulin resistance કે ટાઈપ 2માં ઇન્સ્યુલિન સિક્રેશન નોર્મલ હોય પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય, એની સેન્સિટિવિટી ઘટી જાય, તો એના શું રીઝન હોઈ શકે? એક તો ઓબેસિટી, ઓવરવેટ. કેમ કે અગેન કીધું એ પ્રમાણે કે ભાઈ મોસ્ટ ઓફ સ્ટડી એવું કહે છે કે ઓબેસ પર્સનમાં, ઓવરવેટ પર્સનમાં ઇન્સ્યુલિનના રિસેપ્ટર્સ ઓછા હોય ટાર્ગેટ સેલ ઉપર. સો દેટ વિલ cause the insulin resistance. પછી છે excess glucocorticoids, that is seen in the Cushing syndrome, or excess growth hormone, that is seen with the acromegaly. So again ગ્લુકોકોર્ટિકોઇડ્સ અને ગ્રોથ હોર્મોનમાં તમને ભણાવ્યું હતું કે એની ગ્લુકોઝ મેટાબોલિઝમ ઉપર ઇમ્પોર્ટન્ટ ઇફેક્ટ છે. સો દે આર હાઇપરગ્લાયસેમિક હોર્મોન, ગ્લુકોઝ રિલીઝ વધારે છે. અને બીજું કે દે આર ડિક્રીઝિંગ ધ ઇન્સ્યુલિન સેન્સિટિવિટી, એની એ પણ એક ઇફેક્ટ છે કે ઇન્સ્યુલિન સેન્સિટિવિટી છે ઘટાડી દે છે. સો ઇટ વિલ લીડ ટુ ધ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. So certain other conditions like a pregnancy, gestational diabetes mellitus, gestational diabetes, PCOD, that is polycystic ovarian disease in case of the female, then autoantibodies to the insulin receptors, that is maybe lead to the mutations with the insulin receptor. Okay, so all this will lead to the insulin resistance and may cause the hyperglycemia leading to the diabetes mellitus. So these are the basics about the type 1 and type 2 diabetes mellitus. Now certain brief about the pathophysiology of diabetes mellitus. કેવી રીતે ડાયાબિટીસ થાય છે અને એના સિક્વેલી શું હોઈ શકે. So diabetes mellitus is mainly due to the metabolic alteration associated with the lack of insulin effect. So ઇન્સ્યુલિન કાં તો હોય નહીં અથવા તો એની ઇફેક્ટ ના આવતી હોય, એના કારણે મેટાબોલિક અલ્ટરેશન થાય, કાર્બોહાઈડ્રેટ ખાસ કરીને, અને બાકી ફેટ અને પ્રોટીનનું મેટાબોલિઝમ પણ અફેક્ટ થાય, અને એના કારણે જે સિક્વેલી થાય that will lead to the diabetes mellitus. So the important metabolic alterations are, first is the hyperglycemia. કે ગ્લુકોઝ અપટેક ઘટી જશે સેલ્સમાં એટલે બ્લડ ગ્લુકોઝ લેવલ વધશે, સો દેટ વિલ લીડ ટુ ધ હાઇપરગ્લાયસેમિયા. દેન હાઇપરટ્રાઇગ્લિસરાઇડેમિયા એન્ડ હાઈ કોલેસ્ટ્રોલ. હવે ગ્લુકોઝનું જે સેલનો અપટેક ઘટી જશે એટલે પર્ટિક્યુલર સેલ્સ છે એ ફેટ ઉપર વધારે ડિપેન્ડન્ટ રહેશે એની એનર્જી તરીકે. સો દેટ વિલ લીડ ટુ ધ ઇન્ક્રીઝડ triglyceride formation, increased fatty acid synthesis because of the lipolysis. So that will lead to the hypertriglyceridemia and also the high cholesterol. Then ketoacidosis. Now excessive fat use થાય, lipolysis થાય એટલે એમાંથી ketone bodies produce થાય, and that will lead to the acid formation, increased acid formation. So that may lead to the ketoacidosis. Then protein catabolism. Again insulin effect protein ઉપર શું છે, it will increase the protein synthesis, પણ આ insulin છે નહીં. So that will lead to the protein catabolism. So that it will cause the negative nitrogen balance and it will lead to the loss of the proteins. So this chart shows the basic pathophysiology and the sequelae of the diabetes mellitus because of the insulin deficiency or insulin resistance. So માનો કે પેશન્ટ ઇન્સ્યુલિન ડેફિશિયન્સી અથવા ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે, તો સૌથી ઇમ્પોર્ટન્ટ ઇફેક્ટ છે ગ્લુકોઝ મેટાબોલિઝમ પર આવશે. ઓકે, સો ગ્લુકોઝ અપટેક છે એ ટીસ્યુમાં ઘટી જશે,
decrease glucose uptake by the tissues. So that will lead to the hyperglycemia. So blood glucose level છે વધશે. બીજું છે કે પ્રોટીન મેટાબોલિઝમ ઉપર અગેન પ્રોટીન મેટાબોલિઝમ છે. Okay, so here there will be increased catabolism of the protein. So that will lead to the increased plasma amino acids. So protein catabolism amino acid વધશે અને બીજું કે amino acid નો uptake પણ ઘટશે ટીસ્યુમાં. So almost plasma amino acid level વધશે. So that will lead to the gluconeogenesis. એટલે amino acid માંથી ગ્લુકોઝ બનશે. Okay, so that will gluconeogenesis again will lead to the hyperglycemia. Then this protein catabolism it will also lead to the muscle wasting. કેમ કે ખાસ કરીને મસલના પ્રોટીન છે એનું કેટાબોલિઝમ વધારે થશે. So muscle protein will be lost. So it will lead to the muscle wasting. પછી છે કે ઇન્સ્યુલિન ડેફિશિયન્સીના કારણે there will be a glycogenolysis and the increased glucose production. હવે ઇન્સ્યુલિન છે નોર્મલી ગ્લાયકોજીનેસિસ કરે, ગ્લાયકોજનનું ફોર્મેશન કરે, ગ્લાયકોજેનોલાઇસિસને ઇનહિબિટ કરે. પણ જેવું ઇન્સ્યુલિન ઘટશે અથવા એનું રેઝિસ્ટન્સ આવશે એટલે અમુક જે એન્ઝાઇમ્સ છે ગ્લાયકોજેનોલાઇસિસ માટેના એક્ટિવેટ થશે. સો દેટ વિલ કોઝ ધ ગ્લાયકોજેનોલાઇસિસ. ગ્લાયકોજનનું બ્રેકડાઉન થશે અને એના કારણે ગ્લુકોઝનું પ્રોડક્શન વધશે. સો અગેન ઇટ વિલ લીડ ટુ ધ હાઇપરગ્લાયસેમિયા. ઓકે, ત્રીજું છે કે બી ઇફેક્ટ ઓન ફેટ મેટાબોલિઝમ. સો ઇટ વિલ ઇન્સ્યુલિન ડેફિશિયન્સીના કારણે લાઇપોલાઇસિસ થશે, ફેટનું કેટાબોલિઝમ થશે, ફેટ બ્રેકડાઉન થશે. સો ઇટ વિલ લીડ ટુ ધ ઇન્ક્રીઝડ ફ્રી ફેટી એસિડ ઇન ધ પ્લાઝમા. સો એના કારણે there will be increased ketogenesis. કીટોન બોડીનું ફોર્મેશન વધશે. સો દેટ વિલ લીડ ટુ ધ કીટોએસિડોસિસ એન્ડ દેટ મે લીડ ટુ ધ કીટોન્યુરિયા. અને બીજું છે કે ફ્રી ફેટી એસિડમાંથી ટ્રાઇગ્લિસરાઇડનું સિન્થેસિસ વધશે. સો દેટ વિલ લીડ ટુ ધ હાઇપર ટ્રાઇગ્લિસરાઇડેમિયા. એના કારણે પ્લાઝમા કોલેસ્ટ્રોલ વધશે અને કોલેસ્ટ્રોલ વધશે એટલે એથ્રોસ્ક્લેરોસિસ થાય. એથ્રોસ્ક્લેરોસિસ મીન્સ કે ભાઈ જે પર્ટિક્યુલર બ્લડ વેસલ્સ છે એ જાડા થઈ જશે, ત્યાં ફેટનો જમાવો થાય. And atherosclerosis may lead to the various complications. Myocardial infarction, that is MI, cerebral stroke, like that. પછી આવી અહીંયા કે હાઇપરગ્લાયસેમિયાના કારણે શું શું સિમ્ટમ્સ થાય, કોમ્પ્લિકેશન થઈ શકે. સો સિવિયર હાઇપરગ્લાયસેમિયા હશે તો ઇટ વિલ ટુ ગ્લાયકોસુરિયા. માનો કે ગ્લુકોઝ લેવલ છે 180 મિલીગ્રામ/% કરતાં વધારે હોય તો ગ્લુકોઝ છે યુરિનમાં અપિયર થશે. નોર્મલી યુરિનમાં ગ્લુકોઝ ના હોય, બટ હિયર ઇટ વિલ લીડ ટુ ધ ગ્લાયકોસુરિયા. Because of that there will be polyuria. So because of both this it will in combination with muscle wasting it will lead to the weight loss. Okay, અને આ બંનેના કારણે there will be also a dehydration and electrolyte depletion. બીજા કોમ્પ્લિકેશન છે હાઇપરગ્લાયસેમિયા, it will lead to the impaired phagocytic function. It will also lead to the hyperosmolar coma. Then there will be formation of the glycosylated hemoglobin, it will increase. Okay. Then certain complications untreated હોય hyperglycemia, then it may lead to the complications in the form of the neuropathy, retinopathy, nephropathy, like that. Okay. And here ketonuria કારણે, dehydration કારણે અને ketoacidosis કારણે person may go into the diabetic coma. So these are the sequelae or pathophysiology of the diabetes mellitus. Then the important clinical features and the complications of the diabetes mellitus. So તમને આગળ કીધું એ પ્રમાણે કાર્ડિનલ ફીચર્સ, ત્રણ જે સૌથી ઇમ્પોર્ટન્ટ ફીચર્સ છે, પોલીયુરિયા, પોલીડિપ્સિયા અને પોલીફેઝિયા વિથ અ વેઇટ લોસ. ઓકે, સો આ ત્રણ સિમ્ટમ્સ છે બંને પ્રકારના ડાયાબિટીસ મેલાઇટસમાં તમને ટિપિકલ દેખાય. દેન સર્ટન ઇમ્પોર્ટન્ટ બાયોકેમિકલ સાઇન્સ, બાયોકેમિકલ ટેસ્ટ કરો, દેન દેલ બી હાઇપરગ્લાયસેમિયા, બ્લડ ગ્લુકોઝ લેવલ વધારે છે. દેન ગ્લાયકોસુરિયા, સિવિયર ડાયાબિટીસ હોય, બ્લડ ગ્લુકોઝ 180 મિલીગ્રામ/% વધારે હોય, then glucose will appear in the urine. So that is known as a glycosuria. Then the ketonuria. હવે ગ્લુકોઝની જગ્યાએ ફેટનું કેટાબોલિઝમ થશે, યુઝ થશે એટલે એના કારણે કીટોન બોડીઝ પ્રોડ્યુસ થશે and excessive ketone bodies will be formed in seen in the urine. So that will lead to the ketonuria. અને excessive ketone bodiesમાંથી એસિડનું પણ પ્રોડક્શન થાય. So that may lead to the metabolic acidosis or ketoacidosis. Okay, so ketone bodies and the acids will be also seen on the under the biochemical test. Then the various complications. Diabetes તમે વ્યવસ્થિત ટ્રીટ ના કરો then it may lead to the complications. સૌથી પહેલું છે predisposition to the infection. Severe prolonged diabetes mellitusના કારણે patient will debilitate, and immunity ઘટી જશે and we will more prone to the infection. Then acute complications in the form of the ketotic or a non-ketotic coma. હવે ગ્લુકોઝની જગ્યાએ ફેટ મેટાબોલિઝમ વધશે એટલે લાઇપોલાઇસિસ થશે, એમાંથી કીટોન બોડીઝ પ્રોડ્યુસ થશે અને it may lead to the formation of the acids, acetoacetic acids. So that may lead to the ketoacidosis and એના કારણે it may lead to the coma. Then certain late complications, chronic complications, that is mainly due to atherosclerosis. ફ્રી ફેટી એસિડના કારણે ટ્રાઇગ્લિસરાઇડ વધશે અને પછી પ્લાઝમા કોલેસ્ટ્રોલ વધશે અને કોલેસ્ટ્રોલના કારણે એથ્રોસ્ક્લેરોસિસ થશે. ઓકે, એન્ડ
બીજું રીઝન છે કે માઇક્રોએન્જિયોપેથી એથેરોસ્ક્લેરોસિસના કારણે, અને બીજું કે ભાઈ જે બ્લડ વેસલ્સ છે ડેમેજ થશે, પ્લાઝમા કોલેસ્ટ્રોલ વધશે એટલે. સો બોથ ધીસ ઇટ વિલ લીડ ટુ ધી સર્ટેન કોમ્પ્લિકેશન્સ કે એથેરોસ્ક્લેરોસિસના કારણે અને ડેમેજ ટુ ધી બ્લડ વેસલ્સ, ઇટ મે લીડ ટુ ધી બ્લોકેજ, બ્લડ સપ્લાય ઘટી જશે અમુક ટિશ્યુઝમાં. સો સર્ટેન ઇમ્પોર્ટન્ટ કોમ્પ્લિકેશન્સ આર ડાયાબિટીક રેટાઇનોપેથી. ભાઈ રેટાઇનલ બ્લડ વેસલ્સમાં બ્લડ ઘટી જશે, બ્લડ સપ્લાય, સો ઇટ મે લીડ ટુ ધી રેટાઇનલ ડેમેજ. સો દેટ ઇઝ નોન એઝ ડાયાબિટીક રેટાઇનોપેથી. દેન ન્યુરોપેથી, સૌથી ઇમ્પોર્ટન્ટ અફેક્ટેડ છે ન્યુરોપેથી. ન્યુરોન્સને સતત છે ગ્લુકોઝની પણ જરૂર પડે, અને અહીંયા એનું સપ્લાય ઘટી ગઈ છે, સો દેટ મે લીડ ટુ ધ ન્યુરોપેથી. દેન ડાયાબિટીક નેફ્રોપેથી, કિડની ડેમેજ થશે. સો ધીઝ આર ધી લેટ કોમ્પ્લિકેશન્સ because of the prolonged uncontrolled diabetes mellitus. So this is all for this session. So in the next session we will complete the remaining portion related to the diabetes, where we have to discuss about the diagnosis and the management part of the diabetes. Thank you.